લાસ્ટલી કિડની ટ્રાન્સપ્લાન્ટેશન જે છે સ્ટાર્ટ કર્યું હતું. Human kidney from a compatible donor is implanted into a recipient. સો ડોનર જે છે એમાંથી કિડની જે છે એ કલેક્ટ કરી દેન આફ્ટર જે રેસિપિયન્ટ હોય છે એની અંદર ઇમ્પ્લાન્ટ કરવામાં આવે. કિડની ટ્રાન્સપ્લાન્ટેશન ઇઝ પરફોર્મ ફોર irreversible kidney failure. Specific criteria are established for eligibility for a transplant. ક્રાઇટેરિયાઝ હોય છે એલિજિબિલિટી જે છે એના માટેના ટ્રાન્સપ્લાન્ટેશન જે છે એ કયા ડોનર્સ જે છે એ ટ્રાન્સપ્લાન્ટેશન કરી શકે એના સ્પેસિફિક ક્રાઇટેરિયાઝ હોય છે. Recipient must take immunosuppressive medications for life. સો તે ટ્રાન્સપ્લાન્ટેશન જે છે એની અંદર જે છે કે સર્જરી જે છે પરફોર્મ કરી એન્ડ કિડની જે છે આ રીતે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે. જે રિસીવર જે છે એમાં કિડનીઝ જે છે એને અટેચ કરવામાં આવશે આ રીતે. જે વેઇન જે છે આર્ટરી જે છે એની સાથે અટેચ કરે. યુરેટર જે છે એ બી અટેચ કરવામાં આવે અને સેમ યુરેટરનું ઓપનિંગ જે છે એ બ્લેડરની સાથે અટેચ કરવામાં આવશે. આખું જે છે ગ્રાફ્ટિંગ થશે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન જે છે એમાં. ડોનર્સ જે છે સો ડોનર્સ મે બી લિવિંગ ડોનર related or unrelated to client, non-heart beating donors and or cadaver donors હશે. ડોનર્સ જે છે કે જે લોકો કિડનીઝ જે છે એને ડોનેટ કરે છે. સો ડોનર્સની અંદર મે બી લિવિંગ ડોનર હોય કે પર્સન જે છે એ અત્યારે રિલેટેડ પર્સન હોય એમના જે બી પેશન્ટ જે છે એનાથી રિલેશનશિપ હોય એમની ઓર મે બી રિલેટેડ ના હોય. ઓર નોન હાર્ટ બીટિંગ જે છે ડોનર્સ, non-heart beating donors are those who have been declared dead by cardiopulmonary criteria. કાર્ડિયોપલ્મોનરી સિસ્ટમ જે છે ચેક કરી એના ક્રાઇટેરિયા જે છે ચેક કરીને દેન આફ્ટર જે પણ પર્સન કે જેને ડેડ ડિક્લેર કરી દેવામાં આવે બાય ધી કાર્ડિયોપલ્મોનરી ક્રાઇટેરિયા એ જે પર્સન હશે એને નોન હાર્ટ બીટિંગ ડોનર્સ કહેવાય કે જેમાં જે કિડનીઝ જે છે એ જે છે એને ઓર્ગન્સની અંદર કિડનીઝ જે છે ડોનેટ કરી શકતા હોય. Cadaver donors are those who have suffered irreversible brain injury. These persons are maintained with mechanical ventilation, must have adequate perfusion to the kidneys. જો બ્રેઇન ડેડ પેશન્ટ હશે ઇનરિવર્સિબલ બ્રેઇન ઇન્જુરી હશે સો એવા પર્સન જે છે એમને બ્રેઇન ડેડ જે છે ડિક્લેર કરી દેવામાં આવે. એમાંથી બી તમે કિડની જે છે ડોનેટ કરી શકો છો. ફિઝિકલ ક્રાઇટેરિયાઝ જે છે ડોનર માટેના કે આગળ જોઈએ કે કેટલાક એલિજિબિલિટીના ક્રાઇટેરિયાઝ હોય છે. સો કયા ક્રાઇટેરિયાઝ હશે? ફિઝિકલ ક્રાઇટેરિયાઝ ફોર ડોનર ઇન્ક્લુડ એબ્સન્સ ઓફ સિસ્ટમિક ડિસીઝ, કોઈ સિસ્ટમિક ડિસીઝ ના હોવું જોઈએ, નો ઇન્ફેક્શન, નો હિસ્ટ્રી ઓફ કેન્સર, નો કિડની ડિસીઝ ઓર હાઇપરટેન્શન એન્ડ એડિક્વેટ કિડની ફંક્શન જે છે હોવું જોઈએ. કિડની જે છે કે જે ડોનેટ કરવાના છે તો એ કિડની જે છે એડિક્વેટલી ફંક્શન કરતી હોવી જોઈએ. ડોનર્સ આર સ્ક્રીન ફોર ABO બ્લડ ગ્રુપ, ટીશ્યુ સ્પેસિફિક એન્ટીજન, human leukocyte antigen suitability and mixed lymphocyte culture index. Donors are also screened for the presence of any communicable disease and undergo a complete medical evaluation as well as a nephrology consultation. Donors જે છે એની હેલ્થ જે છે એક્સલન્ટ હોવું જોઈએ. With two proper functioning kidneys જે છે એમની પાસે હોવી જોઈએ. બે કિડનીઝ જે છે એ પ્રોપરલી ફંક્શનિંગ કરતી હોવી જોઈએ. એના માટેનું સ્ક્રીનિંગ જે છે પરફોર્મ કરવામાં આવે. એમાં બધી જ વસ્તુ જે છે ટોટલી મેડિકલ ઇવેલ્યુએશન કરવામાં આવશે, કમ્પ્લીટ ઇવેલ્યુએશન એન્ડ કિડનીઝ જે છે પ્રોપર ફંક્શનિંગ હશે બંને. દેન આફ્ટર જે છે કિડની ડોનેટ કરી શકાય. The emotional well-being of donor is determined and complete understanding of donation process and outcome by the donor is necessary. સો કમ્પ્લીટલી ડોનર જે છે એમને પ્રોસેસ સમજાવવાની કે કઈ રીતે કિડની જે છે એની ડોનેશનની પ્રોસેસ છે. Usually kidney removal from the donor is done using a laparoscopic procedure. Laparoscopic procedure છે એનું કિડની રિમૂવલ પરફોર્મ કરવામાં આવે છે. પ્રી-ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ નવું ટ્રાન્સપ્લાન્ટેશન થશે સો પ્રી-ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ કયા હશે એમાં? ફર્સ્ટલી વેરીફાઈ histocompatibility test of donor which will be done by organ bank personnel. જે બી organ bank personnel છે એ પર્સન જે છે જે ડોનર જે છે એની અંદર histocompatibility ટેસ્ટ જે છે જેટલા બી ટેસ્ટ આગળ જોઈએ કે BO કમ્પેટેબિલિટી ચેક કરવામાં આવે, ટોટલી જે છે કિડનીઝ જે છે તો એનું ઇવેલ્યુએશન કરવામાં આવે, એનું પ્રોપર ફંક્શનિંગ કરી રહી છે કે નહીં એ બધા જેટલા બી histocompatibility ટેસ્ટ જે છે એ ડોનરના વેરીફાઈ કરવામાં આવે એન્ડ એ જે બી વેરિફિકેશન જે છે એ ઓર્ગન બેંક પર્સનલ જે છે એ કરશે.
administer immunosuppressive medications to the recipient as prescribed. Immunosuppressive medications જે છે as per the prescription administration કરવાની, because જે બી મેડિકેશન જે છે એની ઇફેક્ટ જે છે એના લીધે જનરલી રેસિપિયન્ટ હોય છે, સો આઉટસાઇડથી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ તો જે ગ્રાફ્ટ જે છે એ કરીએ છીએ એના લીધે ઇમ્યુન સિસ્ટમ જે છે એનું ડિફેન્સ માટે જે છે એન્ટીબોડીઝને બધું ફોર્મ કરશે, ઇમ્યુનિટી જે છે એ એનું ડિફેન્સ મિકેનિઝમ સ્ટાર્ટ કરી દેશે. સો એ જે ઇમ્યુન રિએક્શન્સ ના આવે એટલા માટે થઈને જે બી રેસિપિયન્ટ હોય છે એને ઇમ્યુનોસપ્રેસિવ મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે, જે પ્રી ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સની અંદર જ ઇમ્યુનોસપ્રેસિવ મેડિકેશન્સ જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે. Maintain stick aseptic technique. Verify that hemodialysis of the recipient was completed 24 hours before transplantation. હિમોડાયાલિસિસ હશે, સો વેરીફાઈ કરો કે જે રેસિપિયન્ટ છે કે જે પર્સન કિડનીને રિસીવ કરવાનું છે એની અંદર 24 અવર્સ બિફોર જે છે હિમોડાયાલિસિસ જે છે કમ્પ્લીટ થઈ જવું જોઈએ. Ensure that the recipient is free of any infection. જે રેસિપિયન્ટ પર્સન છે, જે કિડનીઝ જે છે એને રિસીવ કરવાનું છે તો એ પર્સનની અંદર કોઈ ઇન્ફેક્શન ના હોવો જોઈએ. અસેસ રિનલ ફંક્શન સ્ટડીઝ જે છે અસેસ કરવામાં આવે, જેટલા બી રિનલ ફંક્શન ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવશે અને જેટલા બી વેલ્યુઝ જે છે ચેક કરવામાં આવે. બ્લડ યુરિયા નાઇટ્રોજન ક્રિએટિનિન લેવલ કેટલું છે ચેક કરવામાં આવે, એન્ડ જે જીએફઆર કેટલું છે બધું જે છે એ કમ્પ્લીટલી અસેસમેન્ટની અંદર જે છે ચેક કરવામાં આવશે. Encourage discussion of feelings of the live donor and the recipient. Now જે લાઈવ ડોનર હશે, જે લિવિંગ ડોનર છે, એ પર્સન જે છે એને એન્કરેજ કરો કે એમની જે બી ફિલિંગ જે છે એ ડિસ્કસ કરે, એન્ડ રેસિપિયન્ટ જે છે એ પણ ફિલિંગ્સ જે છે એની ડિસ્કસ કરે. એના માટે એન્કરેજ કરો. પ્રોવાઈડ સાયકોલોજીકલ સપોર્ટ ટુ ધ લાઈવ ડોનર. એનએચપીટી એટલે નોન હાર્ટ બીટિંગ જેવી ડોનર છે કે જેમનું હાર્ટ જે છે ફંક્શન નથી કરી રહ્યું, ઓર કેડેવર ડોનર ફેમિલી એન્ડ ટુ ધ રેસિપિયન્ટ. જે લાઈવ ડોનર હશે, જેમાં લિવિંગ ડોનર હશે, એ પર્સન છે એમના ફેમિલી મેમ્બર્સ છે, જે પર્સન કે જેમનું હાર્ટ એન્ડ બ્રેઇન ફંક્શન નથી કરી રહ્યા, સો એ પર્સનના જે ફેમિલી મેમ્બર્સ છે એમને સાયકોલોજીકલ સપોર્ટ પ્રોવાઈડ કરો. એન્ડ જે રેસિપિયન્ટ છે એમને બી સાયકોલોજીકલ સપોર્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Post-operative interventions for the recipient. The transplanted kidney is placed in the anterior iliac fossa. Usually the recipient's disease kidneys are left in place except for those with polycystic kidney disease, in which the kidneys are often very enlarged and painful. Now, post-operative intervention, it means કે જે રેસિપિયન્ટ જે છે એમાં કઈ ઇન્ટરવેન્શન્સ લેવાના આફ્ટર સર્જરી ટ્રાન્સપ્લાન્ટેડ કિડની જે છે એને એન્ટિરિયર ઇલિયાક ફોસા જે છે ત્યાં પ્લેસ કરવામાં આવે છે. એના સિવાયની જે કિડનીઝ જે છે બંને કિડનીઝ જે છે એમના પ્લેસ પર જ હશે, એક્સેપ્ટ પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ. પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ જે છે એમાં સિસ્ટ જે છે બધી બહુ ફોર્મ થઈ હશે, સો એના લીધે કિડનીઝ જે છે એમાં એન્લાર્જમેન્ટ થઈ જશે એન્ડ પેઇનફુલ જે છે એ ડિઝીઝ છે, સો એના લીધે પોલિસિસ્ટિક કિડની ડિઝીઝ વાળા ક્લાયન્ટની અંદર કિડનીઝ જે છે એને રિમૂવ કરી દેવામાં આવે. અધરવાઇઝ ટ્રાન્સપ્લાન્ટેશન થાય તો કિડની જે છે ન્યૂ કિડની જે છે એને એન્ટિરિયર ઇલિયાક ફોસા જે છે ત્યાં પ્લેસ કરવામાં આવે, એન્ડ જે કિડનીઝ જે બંને ફંક્શન નથી કરી રહી એના પ્લેસ પર જ રહેશે. Urine output usually begins immediately if the donor was a living donor. It may be delayed for a few days or more with other donor types. Urine output જે છે યુઝ્યુઅલી સ્ટાર્ટ થઈ જશે ઇમિડિયેટલી જેવું તમે ટ્રાન્સપ્લાન્ટેશન કરશો એવું, જો લિવિંગ ડોનર હશે તો, બટ મે બી ડિલે થાય, મે બી ફ્યુ ડેઝ ઓર એના કરતાં વધારે ટાઈમ લાગે ઇફ અધર ટાઈપના ડોનર્સ હોય તો. હિમોડાયાલિસિસ મે બી પરફોર્મ અન્ટિલ એડિક્વેટ કિડની ફંક્શનિંગ એસ્ટાબ્લિશ. હિમોડાયાલિસિસ જે છે પરફોર્મ કરવામાં આવે જ્યાં સુધી એડિક્વેટ કિડની ફંક્શન જે છે એસ્ટાબ્લિશ ના થાય ત્યાં સુધી. જો અધર ડોનર ટાઈપ્સ જે છે એમાંથી ડોનેશન લઈને રેસિપિયન્ટમાં કિડની જે છે એ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે, સો એવા જે ક્લાયન્ટ્સ હોય છે, રેસિપિયન્ટ્સ હોય છે, એમાં હિમોડાયાલિસિસ પરફોર્મ કરવામાં આવે કે જ્યાં સુધી કિડનીઝ પ્રોપરલી એનું ફંક્શનિંગ જે છે સ્ટાર્ટ ના કરી દે ત્યાં સુધી. મોનિટર વાઇટલ સાઇન્સ એન્ડ ફોર સાઇન્સ ઓફ કોમ્પ્લિકેશન્સ સચ એઝ રિજેક્શન, થ્રોમ્બોસિસ, renal artery stenosis or wound problems. વાઇટલ સાઇન્સ જે છે મોનિટર કરવામાં આવે
ક્લાયન્ટ જે છે એના કોમ્પ્લિકેશન્સ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે ક્લાયન્ટમાં. સચ એઝ રિજેક્શન હોય. રિજેક્શન મીન્સ કે તમે જે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી છે આફ્ટર ઇમ્પ્લાન્ટેશન બોડી જે છે એ જે બી કિડની જે છે એને રિજેક્ટ કરી રહી છે, સો એ રિજેક્શનની અંદર આવશે. થ્રોમ્બોસિસ મે બી જોવા મળે, કોમ્પ્લિકેશન્સ જે છે એમાં renal artery stenosis થાય and wound problems જે છે મે બી પ્રેઝન્ટ હોય. મોનિટર યુરિન આઉટપુટ અવરલી, immediately report an abrupt decrease in output. યુરિન આઉટપુટ જે છે એ અવરલી મોનિટર કરવામાં આવે એન્ડ ઇફ અબ્રપ્ટલી જે છે કે સડનલી જે છે યુરિન આઉટપુટ જે છે ડિક્રીઝ થઈ ગયો તો એવી કન્ડિશન જે છે એને ઇમિડિયેટલી રિપોર્ટ કરો. મોનિટર IV fluids closely for the first 12 to 24 hours. IV fluid replacement is based on hourly urine output. IV fluid જે છે ક્લોઝલી મોનિટર કરવામાં આવે ફોર ફર્સ્ટ 24 to 12 hours જે છે ત્યાં સુધી. IV fluid replacement જે છે એ જનરલી અવરલી જે યુરિન આઉટપુટ હોય છે એના બેઝ પર IV fluids જે છે પ્રોવાઈડ કરવામાં આવે. સો આઉટપુટ ચેક કરવામાં આવે, અવરલી આઉટપુટ કેટલો છે એના બેઝ પરથી IV fluid replacement જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે. Administer prescribed diuretics and osmotic agents. Prescribed diuretics જે છે એડમિનિસ્ટ્રેશન કરવાના. Osmotic agents જે છે as per the prescription એડમિનિસ્ટ્રેશન કરો. Monitor daily weight to evaluate fluid status. વેઇટ જે છે ઇમ્પોર્ટન્ટ છે, સો ડેલી વેઇટ જે છે મોનિટર કરવામાં આવે, એનાથી ફ્લુઇડ સ્ટેટસ જે છે તમે ઇવાલ્યુએટ કરી શકો કે ઇન્ટેક જે છે એના બેઝ પર ફ્લુઇડ પ્રોપર છે કે નહીં, આઉટપુટ અને ઇન્ટેક જે છે એ પ્રોપરલી છે કે નહીં ક્લાયન્ટમાં, એના માટે તમે ડેલી વેઇટ મેઝર કરો. મોનિટર ડેલી લેબોરેટરી રિઝલ્ટ્સ ટુ ઇવાલ્યુએટ renal function including hematocrit, blood urea nitrogen, serum creatinine levels and monitor urine for blood and specific gravity. ડેલી જે છે લેબોરેટરી રિઝલ્ટ જે છે એ ઇવાલ્યુએટ કરવામાં આવે. સો જનરલી એમાં રિનલ ફંક્શન ચેક કરવામાં આવે. ફંક્શન્સની અંદર હિમેટોક્રિટ લેવલ કેટલું છે બોડીમાં એ ચેક કરવામાં આવે. બ્લડ યુરિયા નાઇટ્રોજન લેવલ, સીરમ ક્રિએટિનિન લેવલ જે છે ચેક કરવામાં આવશે. યુરિન જે છે સો એમાં બ્લડ પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરવામાં આવે. યુરિનની સ્પેસિફિક ગ્રેવિટી કેટલી છે એ પણ ઇવાલ્યુએટ કરવામાં આવશે. પોઝિશન ધ ક્લાયન્ટ in a semi-forward position to promote gas exchange, turning from the back to the non-operative side. Semi-forward position પ્રોવાઈડ કરવાની કે જેનાથી ગેસ એક્સચેન્જ જે છે પ્રમોટ થાય. જે ક્લાયન્ટ જે છે રેસિપિયન્ટ જે છે એમના લંગ્સ જે છે એક્સપાન્ડ થઈ શકે, ઇઝીલી જે પણ ગેસ એક્સચેન્જ જે છે થઈ શકે. એન્ડ નોન ઓપરેટિવ સાઇડ જે છે એ સાઇડ પણ તમે એમને ટર્ન કરી શકો છો. મોનિટર urinary catheter patency. The urinary catheter usually remains in the bladder for 3 to 5 days to allow for anastomosis healing. Urinary catheter ની patency ચેક કરવામાં આવે. Urinary catheter usually 3 to 5 days સુધી જે છે એને ઇન્સર્ટ કરી રાખવામાં આવે કે જેનાથી એનાસ્ટોમોસિસ જે છે કે જે અટેચમેન્ટ થયું છે, જે ગ્રાફ્ટિંગ કરવામાં આવ્યું છે, તો એ એનાસ્ટોમોસિસ જે છે એને હીલ થવા માટેનો ટાઈમ મળે. It is removed as soon as possible to prevent infection. Now, જેવું functioning properly થઈ ગયું, એનાસ્ટોમોસિસ હીલ થઈ ગયું, then આપણે જે છે એ કેથેટરને રિમૂવ કરી દઈશું because infection જે છે થવાના ચાન્સીસ છે એટલા માટે. Not that urine is pink and may be bloody initially, but gradually returns to normal within several days to weeks. સ્ટાર્ટિંગમાં જે છે યુરિન જે છે એનો કલર પિંક હશે, મે બી બ્લડી કલર જોવા મળે ઇનિશિયલ સ્ટેજીસ જે છે એમાં. ગ્રેજ્યુઅલી જે છે નોર્મલ જે યુરિનનો કલર હતો એ ગ્રેજ્યુઅલી જે છે ધીમે ધીમે કલર જે છે એ જોવા મળશે. સેવરલ ડેઝ ઓર મે બી વીક્સની અંદર નોર્મલ જે પેલ યલો ઓર એમ્બર કલરનું યુરિન જે છે પાસ થતું હોય છે એ જોવા મળશે ક્લાયન્ટમાં. નોટિફાય ધ સર્જન ઇફ ક્રોસ હિમેચુરિયા એન્ડ ક્લોટ્સ આર નોટેડ ઇન ધ યુરિન. ઇફ ક્રોસ હિમેચુરિયા હોય, સો જે બ્લડ જે છે યુરિનમાં પ્રેઝન્ટ હોય એન્ડ ક્લોટ્સ પ્રેઝન્ટ હોય તો PHCP જે છે એટલે કે જે બી સર્જન જે છે એમને નોટિફાઈ કરો. મોનિટર ધ 3-way bladder irrigation. If present for clots, irrigate only if a surgeon's prescription is present. 3-way bladder irrigation જે છે એને મોનિટર કરવામાં આવે. બ્લેડર જે છે એને ઇરિગેટ કરવામાં આવે પ્રેઝન્ટ હોય તો. ક્લોટ્સ માટે મોનિટરિંગ કરવાનું એન્ડ સર્જન જે છે એના પ્રિસ્ક્રિપ્શન ઇફ પ્રેઝન્ટ હોય તો જ જે છે એને ઇરિગેટ કરો. મેન્ટેન અસેપ્ટિક ટેકનિક.
એન્ડ મોનિટર ફોર ઇન્ફેક્શન. એસેપ્ટિક ટેકનિક જે છે મેન્ટેન રાખવામાં આવે ઇન્ફેક્શન જે છે ના થાય એના માટે, પ્લસ ઇન્ફેક્શન માટે ક્લાયન્ટને મોનિટર પણ કરવામાં આવશે. મેન્ટેન સ્ટ્રિક એસેપ્ટિક ટેકનિક વિથ wound care, monitor for bowel sounds and for the passage of flatus, initiate a specific diet and oral fluids as prescribed when flatus and bowel sound return. Usually જેટલી બી સર્જરીઝ થતી હોય છે એમાં પોસ્ટ ઓપરેટિવલી બોવેલ સાઉન્ડ મોનિટર કરવામાં આવે, એન્ડ જેવા બોવેલ સાઉન્ડ રિટર્ન થાય દેન આફ્ટર જશે આપણે કોઈ બી ફૂડ ઓર ફ્લુઇડ જશે એ પ્રોવાઈડ કરીએ છીએ, ડાયટ જશે પ્રોવાઈડ કરીએ છીએ. સો સેમ જશે અહીંયા થશે બોવેલ સાઉન્ડ એન્ડ ફ્લેટસ જશે પાસ થયું છે કે નહીં મોનિટર કરવામાં આવે, બિકોઝ ક્લાયન્ટ જે છે એમાં ફ્લેટસ એન્ડ બોવેલ સાઉન્ડ જે છે એ પ્રેઝન્ટ હશે. ફ્લેટસ પાસ થઈ જાય, બોવેલ સાઉન્ડ જે છે સંભળાય, ઇટ મીન્સ કે તમે જે છે હવે ડાયટને પ્રોવાઈડ કરી શકો છો. ડાયટ જે છે એમાં યુઝ્યુઅલી ફ્લુઇડ પ્રોવાઈડ કરવામાં આવે, સોડિયમ એન્ડ પોટેશિયમ જે છે રિસ્ટ્રિક્ટ કરવામાં આવે. ક્લાયન્ટ જો લિગ્યુરિક હોય તો મેન્ટેન ગુડ ઓરલ હાઇજીન, મોનિટરિંગ ફોર સ્ટોમેટાઇટિસ એન્ડ બેક્ટેરિયલ એન્ડ ફંગલ ઇન્ફેક્શન્સ. ગુડ ઓરલ હાઇજીન મેન્ટેન રાખવામાં આવે, સ્ટોમેટાઇટિસ માટે મોનિટરિંગ કરો, બેક્ટેરિયલ ફંગલ ઇન્ફેક્શન જે છે પ્રેઝન્ટ છે કે નહીં એના માટે મોનિટરિંગ કરવાના. Encourage coughing and deep breathing exercise. Administer immunosuppressive medications as prescribed. Assess for signs of organ rejection. Immunosuppressive medications જે છે પ્રોવાઈડ કરવામાં આવે, ઓર્ગન રિજેક્શન જે છે એની સાયન્સ મોનિટરિંગ કરવાની. પ્રમોટ ધ રિલેશનશિપ બિટવીન ધી લાઈવ ડોનર એન્ડ રેસિપિયન્ટ. જે બી લિવિંગ ડોનર છે એ અને રેસિપિયન્ટ વચ્ચેની રિલેશનશિપ જે છે એને પ્રમોટ કરો. મોનિટર બોથ ધ ડોનર એન્ડ રેસિપિયન્ટ ફોર ડિપ્રેશન. ડિપ્રેશન જે છે એની સાઇન એન્ડ સિમ્ટમ્સ માટે જે પણ ડોનર જે છે એને મોનિટર કરવામાં આવે, પ્લસ રેસિપિયન્ટ જે છે એને બી મોનિટર કરો. પ્રોવાઈડ ધ રેસિપિયન્ટ વિથ ધ ઇન્સ્ટ્રક્શન્સ ફોલોઈંગ ધ કિડની ટ્રાન્સપ્લાન્ટેશન. કયા કઈ ઇન્સ્ટ્રક્શન્સ આવશે, સો ક્લાયન્ટ જે છે જે બી રેસિપિયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. આફ્ટર કિડની ટ્રાન્સપ્લાન્ટેશન કયા ઇન્સ્ટ્રક્શન એમને ફોલો કરવાના. તો ક્લાયન્ટ ઇન્સ્ટ્રક્શન ફોલોઈંગ કિડની ટ્રાન્સપ્લાન્ટેશન જે છે એમાં ફર્સ્ટલી અવોઇડ પ્રોલોંગ પીરિયડ્સ ઓફ સિટિંગ પોઝિશનની અંદર જે છે લોંગ ટાઈમ સુધી નહીં બેસી રહેવાનું. મોનિટર ઇન્ટેક એન્ડ આઉટપુટ. ઇન્ટેક આઉટપુટ જે છે એના બેઝ પરથી તમે કિડની ફંક્શનિંગ જે છે પ્રોપરલી આઈડેન્ટિફાઈ કરી શકો છો. સો ઇન્ટેક એન્ડ આઉટપુટ મોનિટરિંગ કરવાનું. રેકોગ્નાઇઝ ધ સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ ઓફ ઇન્ફેક્શન એન્ડ રિજેક્શન. રિજેક્શનના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે રેકોગ્નાઇઝ કરવાના, એટલે એ ક્લાયન્ટને ખબર હોવી જોઈએ. ઇન્ફેક્શનના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે ઇફ પ્રેઝન્ટ હોય તો પછી PHCP જે છે એમને નોટિફાઈ કરો. યુઝ મેડિકેશન્સ એઝ પ્રિસ્ક્રાઇબ. ડુ નોટ મિસ એની ડોઝીસ એન્ડ મેન્ટેન ઇમ્યુનોસપ્રેસિવ થેરાપી ફોર લાઈફ. મેડિકેશન જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન યુઝ કરવામાં આવે, કોઈ ડોઝ મિસ નહીં કરવાનો. એન્ડ થ્રુ આઉટ ધ લાઈફ નાઉ ઇમ્યુનોસપ્રેસિવ થેરાપી જે છે એને મેન્ટેન રાખવી ઇમ્પોર્ટન્ટ છે. સો થ્રુ આઉટ ધ લાઈફ મેડિકેશન જે છે એમાં ઇમ્યુનોસપ્રેસિવ મેડિકેશન જે છે મેન્ટેન રાખવાની. અવોઇડ કોન્ટેક્ટ સ્પોર્ટ્સ. અવોઇડ એક્સપોઝર ટુ પર્સન વિથ ઇન્ફેક્શન વાળા પર્સન હોય એનાથી એક્સપોઝ નહીં થવાનું. એમનું જે કોન્ટેક્ટ જે છે એને અવોઇડ કરો. Know the signs and symptoms that require the need to contact the primary healthcare provider or nephrologist. હવે કઈ સાઇન એન્ડ સિમ્ટમ્સ છે, મે બી કોમ્પ્લિકેશન્સની સાઇન એન્ડ સિમ્ટમ્સ હોય, or મે બી અધર સાઇન એન્ડ સિમ્ટમ્સ હોય, ઇન્ફેક્શન જે છે એ રિપ્રેઝન્ટ કરતા હોય. સો એવી સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એ નોટિફાઈ કરવી ઇમ્પોર્ટન્ટ છે. તો એટલા માટે જો સાઇન એન્ડ સિમ્ટમ્સ પ્રેઝન્ટ હોય તો PHCP જે છે નેફ્રોલોજીસ્ટ જે છે એમને કોન્ટેક્ટ કરો. એન્શ્યોર ફોલોઅપ કેર. સો જેટલા બી ઇન્સ્ટ્રક્શન્સ હશે, ક્લાયન્ટ ઇન્સ્ટ્રક્શન્સ છે ફોલોઈંગ કિડની ટ્રાન્સપ્લાન્ટેશન. આફ્ટર ટ્રાન્સપ્લાન્ટેશન ઓફ કિડની ક્લાયન્ટ જે છે એટલે રેસિપિયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરવાના. Asks the recipient to cope with the body image disturbances that occur from long-term use of immunosuppressants. Long-term immunosuppressantનો યુઝ કરશે, સો એના લીધે બોડી ઇમેજ ડિસ્ટર્બન્સીસ જે છે એ પ્રેઝન્ટ હશે. એટલા માટે જે બી રેસિપિયન્ટ જે છે એમને આ સિસ્ટમ્સ પ્રોવાઈડ કરો કે કઈ રીતે જે છે કોપ અપ કરી શકે. એડવાઇઝ ધ રેસિપિયન્ટ ઓફ અવેલેબલ સપોર્ટ ગ્રુપ્સ. સપોર્ટ ગ્રુપ્સ હશે સેમ જે છે કન્ડિશનવાળા જે રેસિપિયન્ટ હોય, સેમ એવું ટ્રાન્સપ્લાન્ટેશન જે છે જેટલા બી પીપલમાં થયું હશે એ જે છે બધાનું એક સપોર્ટ ગ્રુપ હશે. તો જે રેસિપિયન્ટ હશે તમે એમને એડવાઇઝ કરી શકો છો કે સપોર્ટ ગ્રુપ્સ જે છે અવેલેબલ છે.
જસ્ટ મિનિટ. નેક્સ્ટ જે છે ગ્રાફ્ટ રિજેક્શન. આગળ જે છે પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ જે છે એમાં જોયું કે ગ્રાફ્ટ રિજેક્શન્સ હોય છે, પ્લસ ઇન્સ્ટ્રક્શન્સમાં બી હતું કે ગ્રાફ્ટ રિજેક્શનની સાયન્સ જે છે એને આઈડેન્ટિફાઈ કરવાનું, નોટિફાઈ કરવાનું. તો ગ્રાફ્ટ રિજેક્શન શું છે, એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે, એસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એમાં ક્લિનિકલ સાઇન્સ ઓફ રિનલ ટ્રાન્સપ્લાન્ટ, ગ્રાફ્ટ રિજેક્શન, ટેમ્પરેચર હાયર દેન 100 ડિગ્રી ફેરનહીટ. So temperature જે છે, so normal body temperature જે છે 98.6 હશે. Now if body temperature higher than 100 degree Fahrenheit હોય તો એ જે છે ગ્રાફ્ટ રિજેક્શનની સાઇન છે. પેઇન ઓર ટેન્ડરનેસ ઓવર ધ ગ્રાફ્ટેડ કિડની. જે બી ગ્રાફ્ટેડ કિડનીઝ છે, સો એની ગ્રાફ્ટેડ કિડની જે છે એની ઉપર કોઈ પેઇન ઓર ટેન્ડરનેસ પ્રેઝન્ટ છે કે નહીં, જે સાઇડ જે છે ત્યાં એ બી ચેક કરવાનું. 2 to 3 pound weight gain in 24 hours. Within 24 hours, જે ગ્રાફ્ટ રિજેક્શન હશે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ, તો વેઇટ જે છે ગેઇન થશે. 2 to 3 pounds જેટલો વેઇટ જે છે ગેઇન થશે. એડીમા, hypertension, malaise, elevated blood urea nitrogen and serum creatinine level, decrease creatinine clearance, જે BUN level and creatinine level increase થશે. ક્રિએટિનિન ક્લિયરન્સ લેવલ જે છે ડિક્રીઝ થશે, એટલે બોડીની અંદર ક્રિએટિનિન જે છે એટલે બ્લડની અંદર ક્રિએટિનિનનું લેવલ ઇન્ક્રીઝ થાય છે. એલિવેટેડ વ્હાઇટ બ્લડ સેલ કાઉન્ટ્સ, રિજેક્શન ઇન્ડિકેટેડ બાય અલ્ટ્રાસાઉન્ડ ઓર બાયોપ્સી. સો ક્લિનિકલ સાયન્સ જે છે એમાં ટેમ્પરેચર ઇન્ક્રીઝ થશે, ટેમ્પરેચર હાયર દેન 100 ડિગ્રી ફેરનહીટ, પેઇન એન્ડ ટેન્ડરનેસ ઓવર ધ ગ્રાફ્ટેડ કિડની, 2 to 3 pound વેઇટ ગેઇન થશે ક્લાયન્ટમાં વિધિન 24 અવરમાં થશે. એડીમા, હાઇપરટેન્શન, મલેઝ, elevated BUN and creatinine levels, decreased creatinine clearance, elevated WBC, and lastly જો અલ્ટ્રાસાઉન્ડ ઓર બાયોપ્સી જે છે પરફોર્મ કરીએ એન્ડ એની અંદર આઈડેન્ટિફાઈ થાય કે રિજેક્શન જે છે પ્રેઝન્ટ છે, સો એ બી ગ્રાફ્ટ રિજેક્શનની અંદર આવશે. ગ્રાફ્ટ રિજેક્શન જે છે એમાં હાઇપર એક્યુટ રિજેક્શન હશે. હાઇપર એક્યુટ રિજેક્શન્સ occurs within 48 hours after the transplant intervention removal of rejected kidney. Hyperacute rejection જે છે, so within 48 hours after transplantation, within 48 hours ની અંદર hyperacute rejection જે છે જોવા મળશે. જે બી રિજેક્શનના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે within 48 hours માં પ્રેઝન્ટ હોય આફ્ટર ટ્રાન્સપ્લાન્ટેશન, સો એને જે છે હાઇપર એક્યુટ રિજેક્શન કહેવાય. ઇન્ટરવેન્શન જે છે એમાં જે રિજેક્ટેડ કિડની જે છે એને રિમૂવ કરવાની. Acute rejection occurs within 1 week post-operatively, but can occur anytime post-transplantation. Within 1 week ની અંદર જો પ્રેઝન્ટ હશે રિજેક્શન જે છે, સો એને એક્યુટ રિજેક્શન કહેવાય. બટ એ કોઈ બી પોસ્ટ ઓપરેટિવ એટલે પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશનનું જેટલો બી ટાઈમ જે છે એમાં એક્યુટ રિજેક્શન થઈ શકે છે. ઇન્ટરવેન્શન્સ પોટેન્શિયલી રિવર્સેબલ વિથ ઇન્ક્રીઝ ઇમ્યુનોસપ્રેસિવ થેરાપી. એક્યુટ રિજેક્શન જે છે પોટેન્શિયલી રિવર્સેબલ હોય કે તમે ઇમ્યુનોસપ્રેસિવ થેરાપી જે છે એને ઇન્ક્રીઝ કરી દો તો પછી જે રિજેક્શનની સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે ધીમે ધીમે ઓછી થતી જશે. ક્રોનિક રિજેક્શન occurs slowly months to years after transplant. જે સ્લોલી જે છે રિજેક્શન જે છે ક્લાયન્ટમાં જોવા મળશે, મે બી મંથ્સ લાગે ઓર મે બી યર્સ થાય આફ્ટર ટ્રાન્સપ્લાન્ટેશન, જેને ક્રોનિક રિજેક્શન કહેવાય. ઇન્ટરવેન્શન્સ જે છે એમાં સેમ ઇમ્યુનોસપ્રેસિવ મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે or maybe dialysis perform કરવામાં આવે if necessary હોય તો. Except in identical twin donors and recipients, the major post-operative complication following renal transplant is graft rejection. જે આઇડેન્ટિકલ ટ્વિન્સ હોય છે એ ડોનર હોય ઓર રેસિપિયન્ટ હોય તો એક્સેપ્શનલ કેસની અંદર આવશે. જે મેજર પોસ્ટ ઓપરેટિવ કોમ્પ્લિકેશન્સ જે છે ફોલોઈંગ renal transplantation is graft rejection. તો ગ્રાફ્ટ રિજેક્શન જે છે મેજર કોમ્પ્લિકેશન એટલા માટે કે જે લિવિંગ ડોનર હશે
એન્ડ જે રેસિપિયન્ટ હશે તો મે બી લિવિંગ ડોનર જે છે એ રિલેશન એમના રિલેટિવ્સ હોઈ શકે ઓર બીજા કોઈ બી પર્સન હોઈ શકે. સો એના લીધે જે છે કોમ્પ્લિકેશન્સની અંદર ગ્રાફ્ટ રિજેક્શન જે છે એ જોવા મળે, બટ એક્સેપ્ટ આઇડેન્ટિકલ ટ્વિન્સ. જો આઇડેન્ટિકલ ટ્વિન્સ હોય એમાંથી કોઈ એક ડોનર છે અને એક રેસિપિયન્ટ છે તો એમાં ગ્રાફ્ટ રિજેક્શનની કોમ્પ્લિકેશન્સ જે છે એ પ્રેઝન્ટ નથી હોતી એટલી બધી. સો આઇડેન્ટિકલ ટ્વિન્સ જે છે એ એક્સેપ્શનલ કેસ છે. અધરવાઇઝ બીજા જેટલા બી રેસિપિયન્ટ્સ હોય છે એ લોકોની અંદર કોમ્પ્લિકેશન્સની અંદર પોસ્ટ ઓપરેટિવ કોમ્પ્લિકેશન્સમાં ગ્રાફ્ટ રિજેક્શન જે છે પ્રેઝન્ટ હોય છે. Now next condition રહેશે acute cystitis, urinary tract infection રહેશે. Acute cystitis, urinary tract infection UTI is an inflammation of the bladder from an infection, obstruction of the urethra or other irritants. જે બી સિસ્ટાઇટિસ જે છે ઓર યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન છે, જે બ્લેડર જે છે એમાં ઇન્ફેક્શન હોય તો ઇન્ફ્લામેશન જોવા મળશે, ઓર મે બી યુરેથ્રાની અંદર ઓબ્સ્ટ્રક્શન થઈ ગયું તો એનાથી ઇન્ફેક્શન ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે, ઓર મે બી બીકોઝ ઓફ અધર ઇરિટન્ટ્સના લીધે ઇન્ફ્લામેશન જે છે પ્રેઝન્ટ હશે. ધ મોસ્ટ કોમન કોઝેટિવ ઓર્ગેનિઝમ આર Escherichia coli and Enterobacter, Pseudomonas and Serratia species. The most common જે છે એમાં E. coli જે છે જેને કહે છે, which is normal flora in the body. But if E. coli જે છે એ જે છે એ opportunistic infection cause કરે કે opportunity જે છે find કરી and then after most common causative organism ની અંદર કરવામાં આવે Escherichia coli, Enterobacter, Pseudomonas and Serratia species. Cystitis is more common in women because women have a shorter urethra than men, and the urethra in the women is located close to the rectum. So comparison કરવામાં આવે, so women જે છે એમાં common because shorter urethra જે છે present હોય છે compared to men, and જે rectum જે છે એનાથી close છે એટલા માટે. Sexually active and pregnant women are most vulnerable to cystitis. UTI થવાના જે બી chances જે છે highly જે સેક્સ્યુઅલી એક્ટિવ વિમેન હશે એન્ડ પ્રેગ્નેન્ટ વિમેન જે છે એમનામાં જે છે એ લોકો મોસ્ટ વલ્નરેબલ ગ્રુપમાં આવશે સિસ્ટાઇટિસ થવા માટેના. Acute cystitis should not be confused with interstitial cystitis, which is a chronic condition of bladder associated with pain and pressure of bladder. Acute cystitis જે છે એને કન્ફ્યુઝ નહીં થઈ જવાનું. ઇફ ઇન્ટરસ્ટિશિયલ સિસ્ટાઇટિસ હશે એની સાથે જે છે કમ્પેર કરીએ તો જનરલી જે છે સેમ જે હોય છે, બટ કન્ડિશન જે છે જે ઇન્ટરસ્ટિશિયલ સિસ્ટાઇટિસ જે છે ક્રોનિક કન્ડિશન છે, જ્યારે એક્યુટ સિસ્ટાઇટિસ જે છે એ સડનલી જે છે તમને સાઇન એન્ડ સિમ્પટમ્સ જોવા મળશે. સો એ એક્યુટ કન્ડિશન એન્ડ ક્રોનિક જે છે બંને ડિફરન્ટ હશે. પેઇન જે છે બ્લેડરમાં પ્રેઝન્ટ હશે ઇન્ટરસ્ટિશિયલ સિસ્ટાઇટિસ જે છે એમાં, એન્ડ પ્રેશર જે છે બ્લેડરનું બી એની અંદર પ્રેઝન્ટ હશે. Causes of cystitis, infection or inflammation થવાના કયા કયા રીઝન છે? First is allergens or irritants such as soaps, sprays, bubble bath, perfume, sanitary napkins. Allergens હોય કે કોઈ એવા irritants or allergens હોય એનાથી એલર્જીના લીધે ઇન્ફ્લામેશન થાય. ફોર એક્ઝામ્પલ કે સોપ્સ હોય, સ્પ્રેઝ હોય, બબલ બાથ જે હોય, or maybe જે પરફ્યુમ સેનેટરી નેપકિન્સ હોય છે એના લીધે બી ઇરિટેશન ઓર એલર્જી જે છે થઈ શકે. બ્લેડર ડિસ્ટેન્શન, કેલ્ક્યુલસ પ્રેઝન્ટ હોય, રિનલ કેલ્ક્યુલા હોય. સો જે કેલ્ક્યુલા જે છે એ ધીમે ધીમે જે છે એ ટ્રાન્સપોર્ટ થઈને જે બ્લેડર જે છે એમાં એન્ટર થાય, ઓર જે યુરિનરી ટ્રેક જે છે એમાં પ્રેઝન્ટ હોય તો કેલ્ક્યુલેશનના લીધે ઇન્ફેક્શન એન્ડ ઇન્ફ્લામેશન થશે. હોર્મોનલ ચેન્જીસ ઇન્ફ્લુએન્સિંગ અલ્ટરેશન્સ ઇન વજાઇનલ ફ્લોરા. જે હોર્મોનલ ચેન્જીસ થશે, સો હોર્મોન્સ જે છે ચેન્જ થાય એના લીધે જે વજાઇનલ ફ્લોરા જે છે એમાં અલ્ટરેશન જોવા મળશે. ઇન્ડવેલિંગ યુરિનરી કેથેટર્સ હોય, યુરિનરી કેથેટર જે છે સો એ બી વન ઓફ ધ રીઝન છે ઇન્ફેક્શન થવા માટેનું. ઇન્વેઝિવ યુરિનરી ટ્રેક પ્રોસિજર્સ, કોઈ ઇન્વેઝિવ પ્રોસિજર પરફોર્મ કરી હોય યુરિનરી ટ્રેક જે છે એના થ્રુ, લોસ ઓફ બેક્ટેરિસિડલ properties of prostatic secretions, microorganisms, poor fitting vaginal diaphragms, sexual intercourse, synthetic underwear and pantyhose,
Urinary stasis, use of spermicides, wet bathing, suits દશા. સો આ જેટલા બી છે બધા જ કોઝિસ છે, રીઝન્સ છે કે જેના લીધે ઇન્ફેક્શન થશે. બ્લેડર જે છે એમાં ઇન્ફેક્શન ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, because of infection and inflammation, assessment findings જે છે એમાં યુરિનરી ફ્રીક્વન્સી એન્ડ અર્જન્સી જે છે એ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ફ્રીક્વન્ટલી ક્લાયન્ટ જે છે એને યુરિન પાસ આઉટ કરવા જવું પડશે, ફ્રીક્વન્ટલી જવું પડશે, પ્લસ અર્જન્ટલી જે છે એમને ફીલ થશે કે ઇફ ક્લાયન્ટ જે છે યુરિન પાસ આઉટ નહીં કરે તો પછી જે છે ક્લાયન્ટ જે છે યુરિન જે છે એમાં ડ્રિબલિંગ જોવા મળશે એવું એમને ફીલ થાય. તો એટલા માટે ફ્રીક્વન્સી એન્ડ અર્જન્સી જે છે ઇન્ક્રીઝ થઈ જશે ક્લાયન્ટમાં. બર્નિંગ ઓન યુરિનેશન, જ્યારે બી યુરિન જે છે પાસ કરશે, સો યુરિન જે છે પાસ આઉટ કરતી વખતે બર્નિંગ જે છે ફીલ થાય. વોઇડિંગ ઇન સ્મોલ અમાઉન્ટ્સ, ઇનએબિલિટી ટુ વોઇડ, ક્લાયન્ટ જે છે એ સ્મોલ અમાઉન્ટમાં વોઇડ કરે મે બી વોઇડ જે છે કરી જ ના શકાય, સો ઇનએબિલિટી ટુ વોઇડ. ઇનકમ્પ્લીટ એમ્પ્ટી ઓફ બ્લેડર, બ્લેડર જે છે એની અંદર રિટેન્શન જોવા મળે, ઓર મે બી બ્લેડરની અંદર કેટલુંક અમાઉન્ટ જે છે યુરિનનું એ એની અંદર રિટેન રહ્યા કરે. કમ્પ્લીટલી જે છે ટોટલી બ્લેડર જે છે એમ્પ્ટી નહીં થાય. abdominal discomfort or back discomfort, bladder spasm. Cloudy, dark, foul smelling urine. Urine જે છે cloudy હશે because of infection. WBCs જે છે એ યુરિનમાં પ્રેઝન્ટ હશે. So cloudy જે છે યુરિન પ્રેઝન્ટ હશે, dark urine and foul smelling urine હશે. Hematuria પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. જો ઇન્ફેક્શન જે છે વધારે હશે તો ઇન્ફ્લામેશન ઇન્ફેક્શનના લીધે ક્લાયન્ટની અંદર જે છે જે યુરિન પાસ આઉટ કરશે, સો એની મલેસ, ચિલ્સ એન્ડ ફીવર, ઇન્ફેક્શનના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે કોમનમાં મલેસ, ચિલ્સ એન્ડ ફીવર પ્રેઝન્ટ હશે. WBC count greater than 11,000 on urine analysis, because WBC જે છે યુરિન એનાલિસિસ પરફોર્મ કરો તો યુરિનની અંદર WBC જે છે એનો કાઉન્ટ ઇન્ક્રીઝ થઈ જશે. અલ્ટર Ventilation is a sign of a UTI in older adults. Frequency and urgency may not be specific symptoms of UTI because of urinary elimination changes that occurs with aging. Now, most important point છે જે બી older adults હોય છે, older adults ની અંદર અલ્ટર મેન્ટલ સ્ટેટસ છે, એટલે કે મેન્ટલ સ્ટેટસ જે છે ચેન્જ થઈ જશે તો એ સાઇન છે કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. ફ્રીક્વન્સી એન્ડ અર્જન્સી જે છે મે બી સ્પેસિફિક સિમ્ટમ્સ નહીં હોય યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના, બિકોઝ જેમ એજ જે છે થતી જાય, સો એજના લીધે એલિમિનેશનની અંદર જે ચેન્જીસ થતા જાય છે એના લીધે ક્લાયન્ટની અંદર મે બી ફ્રીક્વન્સી અર્જન્સી ઓલરેડી પ્રેઝન્ટ હોઈ શકે છે. સો અલ્ટરમેન્ટેશન ઇઝ સાઇન ઓફ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન ઇન ઓલ્ડર એડલ્ટ્સ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન પ્રેઝન્ટ હશે તો મેન્ટલ સ્ટેટસની અંદર ચેન્જીસ જોવા મળશે. Frequency urgency may not be specific symptoms of urinary tract infection because of urinary elimination changes that occurs with aging. Now, intervention. So, in interventions, before administering prescribed antibiotics, obtain a urine specimen for culture and sensitivity if prescribed to identify bacterial growth. Now, infection, inflammation present as it. So, before administering medication, antibiotics session provide કરતા પહેલા urine specimens should be collected for culture and sensitivity if prescribed. So, એના બેઝ પરથી કલ્ચર જે છે એના બેઝ પરથી આઈડેન્ટિફાઈ કરી શકો કે કયો બેક્ટેરિયા પ્રેઝન્ટ છે. Encourage the client to increase fluid up to 3000 ml per day, especially if the client is taking a sulfonamide. Sulfonamides can form crystals in concentrated urine. ક્લાયન્ટ જે છે એમને ફ્લુઇડ ઇન્ટેક માટે એન્કરેજ કરો. ડેલી જે છે ફ્લુઇડ જે છે એમાં 3000 ml પર ડે ફ્લુઇડ ઇન્ટેક જે છે હોવી જોઈએ. સ્પેશિયલી જો ક્લાયન્ટ સલ્ફોનેમાઇડ્સ લેતા હોય મેડિકેશન જે છે એમાં, સો એટલા માટે ક્લાયન્ટની અંદર ફ્લુઇડ ઇન્ટેક જે છે ઇન્ક્રીઝ કરી દેવામાં આવે. સલ્ફોનેમાઇડ્સ જે છે ક્રિસ્ટલ્સ ફોર્મ કરી શકે છે કોન્સન્ટ્રેટેડ યુરિન જે છે એની અંદર, સો ક્રિસ્ટલ ફોર્મેશન થશે, એના લીધે પછી ક્લાયન્ટને ફર્ધર ડેમેજ થાય. એટલા માટે if sulfonamide session provide करता है तो fluid injection increase कर दिया हमारे. Administer prescribed medications which may include analgesics, antiseptics, antispasmodics, antibiotics and antimicrobials. As per the prescription, medication administration કરવાનો. એમાં મે બી analgesics હશે, પેઇન રિલીવ કરવા માટે, antiseptics હોય, antispasmodic હોય, so bladder spasm present હોય ક્લાયન્ટમાં તો
એન્ટીબાયોટિક્સ એન્ટીમાઇક્રોબિયલ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. મેન્ટેન એન એસિડ યુરિન pH 5.5. Instruct the client about foods to consume to maintain acidic urine. જે યુરિન જે છે એની pH જે છે 5.5 હોય, જે એસિડિક છે. સો ક્લાયન્ટની ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે એવા ફૂડ કન્ઝ્યુમ કરે જેનાથી એસિડિક યુરિન જે છે એ મેન્ટેન રહે. Provide heat to the abdomen or sits bath for client જે છે ડિસ્કમ્ફર્ટ ફીલ કરશે તો એબ્ડોમેન જે છે એને હીટ પ્રોવાઈડ કરી શકો છો. સો હોટ એપ્લિકેશન જે છે કરી શકો, મે બી સિટ્સ બાર જે છે પ્રોવાઈડ કરી શકાય. નોટ ધેટ ઇફ ધ ક્લાયન્ટ ઇઝ પ્રિસ્ક્રાઇબ aminoglycosides furantoin, the actions of these medications are decreased by acidic urine. ક્લાયન્ટ જે છે એમાં aminoglycosides પ્રોવાઈડ કરી શકે નહીં કરો. સલ્ફોનિમાઇડ છે, નાઇટ્રો પ્રોવાઈડ કરતા હશે તો એસિડિક યુરિન જે છે એ મેડિકેશન દે છે. સો એટલા માટે જે મેડિકેશન પ્રોવાઈડ કરી રહ્યા છે એને કરો. Use sterile technique when inserting a urinary catheter. If urinary catheter needed હોય અને insertion કરવાનું હોય તો એના માટે sterile technique use કરવામાં આવે. Provide meticulous perineal care for the client with an indwelling catheter. Meticulous perineal care પ્રોવાઈડ કરવામાં આવે. જો indwelling catheter જે છે એ ક્લાયન્ટમાં યુઝ કરવાનું હોય તો discourage caffeine products such as coffee, tea and cola. જે ઇરિટેટ કરતા હોય એવા પ્રોડક્ટ્સ, એક્ઝામ્પલ કે કેફેન પ્રોડક્ટ્સ હોય છે, સો એને ડિસ્કરેજ કરવામાં આવે. કોફી, ટી ઓર કોલા જે છે એને ડિસ્કરેજ કરો. ક્લાયન્ટ એજ્યુકેશન ફોર સિસ્ટાઇટિસ. અવોઇડ આલ્કોહોલ. Take medications as prescribed. Take antibiotics on schedule and complete the entire course of medication as prescribed, which may be 10 to 14 days. એન્ટીબાયોટિક્સ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. સો એના માટે ઇમ્પોર્ટન્ટ છે કે જે બી કોર્સ છે એન્ટાયર કોર્સ છે એને કમ્પ્લીટ કરવાનું. એટલે ક્લાયન્ટ જે છે એમના એજ્યુકેશનની અંદર ઇન્સ્ટ્રક્શન્સ આપો કે શેડ્યુલ એઝ પર ધ શેડ્યુલ મેડિકેશન જે છે એ એડમિનિસ્ટ્રેશન થવું જોઈએ. પ્લસ કમ્પ્લીટલી જે છે એન્ટાયર કોર્સ જે છે એને ફિનિશ કરવાનું. Repeat the urine culture following treatment. Prevent recurrence of cystitis. Urine culture જે છે આફ્ટર ટ્રીટમેન્ટ રિપીટ કરવામાં આવે એન્ડ સિસ્ટાઇટિસ જે છે એના રિકરન્સને પ્રિવેન્ટ કરવામાં આવે. નવ પ્રિવેન્શન માટે કયા કયા ઇન્સ્ટ્રક્શન્સ છે? સો ફરીથી જશે સિસ્ટાઇટિસ ના થાય એટલા માટે કયા કયા ઇન્સ્ટ્રક્શન્સ આપવાના ક્લાયન્ટ છે એમને. ફર્સ્ટલી યુઝ ગુડ પેરિનિયલ કેર, પાઇપિંગ ફ્રન્ટ ટુ બેક વિચ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પેરિનિયલ કેર જે છે પ્રોવાઈડ કરવાની. વાઇપિંગ જે છે એમાં ફ્રન્ટ ટુ બેક જે છે વાઇપ કરવાનું જેનાથી ઇન્ફેક્શન પ્રિવેન્શન કરી શકાય. સો વાઇપિંગ જે છે શુડ બી વાઇપિંગ જે છે ફ્રન્ટ ટુ બેક થવું જોઈએ બિકોઝ જે ફિમેલ ક્લાયન્ટ એટલે ફિમેલ વિમેન્સ હોય છે સો એવા વિમેનની અંદર રેક્ટમ એન્ડ યુરિનરી ઓપનિંગ જે છે બંને વચ્ચેની જે સ્પેસ હોય ડિસ્ટન્સ છે એટલું બધું નથી હોતું. સો રેક્ટમ જે છે એટલું નજીક હોવાના લીધે ઇન્ફેક્શનના ચાન્સીસ વધી જાય છે. સો એના લીધે જે વાઇપિંગ જે છે એ ફ્રન્ટથી લઈને બેક સુધી વાઇપ કરી. ફ્રન્ટથી લઈને એટલે કે જે લેબિયા મેજોરાથી લઈને પછી બેક રેક્ટમ સુધી જે છે આપણે વાઇપ કરીએ છીએ. અવોઇડ બબલ બાથ્સ, ટબ બાથ્સ એન્ડ વજાઇનલ deodorants ઓર સ્પ્રેસ. વોઇડ એવરી 2 to 3 hours. 2 to 3 hours જે છે એ વોઇડ કરવા માટે જવાનું. Wear cotton pants and avoid wearing tight clothes or pantyhose with slacks. Avoid sitting in a wet bathing suit for prolonged periods. If pregnant, void every 2 hours. If pregnant હોય લેડી તો એમને કહેવાનું કે every 2 hours છે void કરવા માટે છે. If menopausal, use estrogen vaginal creams to restore pH. pH જે છે એને રિસ્ટોર કરવા માટે estrogen vaginal creams જે છે યુઝ કરવાની. If menopausal હોય તો જે women જે છે use water soluble lubricants for intercourse, especially after menopause. Void and drink a glass of water after intercourse. Now next condition is urethritis. Starting the એમાં cystitis જો કે જે urinary tract infection present હોય છે. Urethritis is inflammation of the urethra commonly associated with a sexually transmitted infection.
may occur with cystitis. સિસ્ટાઇટિસની સાથે બી જે છે પ્રેઝન્ટ હોય કે બ્લેડરમાં ઇન્ફેક્શન હોય, ઇન્ફ્લામેશન હોય, યુરેથ્રા જે છે એમાં બી ઇન્ફેક્શન જે છે જોવા મળે. ઇન્ફ્લામેશન ઓફ યુરેથ્રા કોમનલી સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન જે છે એની સાથે એસોસિએટેડ છે. Urethritis may often is caused by gonorrhea or chlamydial infection. જે chlamydial infection છે or gonorrheal infection હોય સો એવા ક્લાયન્ટ્સની અંદર યુરેથ્રાઇટિસ જે છે વધારે જોવા મળે. Can also be caused by hygiene sprays, perfume toilet papers or sanitary napkins, spermicidal jelly, urinary tract infection or changes in the vaginal mucosal lining. કોઝિસ જે છે એમાં મે બી જો હાઇજીન સ્પ્રેઝ યુઝ કરતા હોય એના લીધે બી જોવા મળે. ઇન્ફ્લામેશન જે છે, પરફ્યુમ ટોયલેટ પેપર યુઝ કરતા હોય, સેનિટરી નેપકિન્સ જે છે એના લીધે જો પરફ્યુમવાળા નેપકિન્સ હોય, સ્પર્મિસાઇડલ જેલી યુઝ કરતા હોય, યુરિન ટ્રેક ઇન્ફેક્શનવાળા ક્લાયન્ટમાં યુરેથ્રાઇટિસ થશે, ચેન્જીસ થતા હોય જો વેજાઇનલ મ્યુકોઝલ લાઇનિંગની અંદર કોઈ ચેન્જીસ થાય એના લીધે પણ ઇન્ફ્લામેશન થઈ શકે છે. Assessment findings: pain or burning on urination, frequency and urgency. સેમ જે પેઇન યુરિનેશન જે છે એ જ્યારે પણ યુરિન પાસ કરશે એ વખતે બર્નિંગ હશે પ્લસ પેઇન પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. ફ્રીક્વન્સી અને અર્જન્સી પ્રેઝન્ટ હશે. નોક્ચ્યુરિયલ નાઇટ ટાઈમ યુરિન વોઇડિંગ જે છે એ ક્લાયન્ટમાં ઇન્ક્રીઝ થઈ જશે. નાઇટ ટાઈમમાં જશે કેટલી વાર એમને રાત્રે જશે જાગીને યુરિન પાસ આઉટ કરવા માટે જવું પડશે. ડિફિકલ્ટી ઇન વોઇડિંગ, ક્લિયર ટુ મ્યુકોપ્યુરુલેન્ટ ડિસ્ચાર્જ ફ્રોમ ધ પેનિસ. લોઅર એબ્ડોમિનલ ડિસ્કમ્ફર્ટ છે સાઇન એન્ડ સિમ્ટમ્સમાં પ્રેઝન્ટ હશે. Now interventions for urethritis: encourage fluid intake, prepare client for testing to determine whether an STI is present. Sexually transmitted infection present છે કે નહીં એ ચેક કરવા માટે ટેસ્ટ પરફોર્મ કરવા માટે ક્લાયન્ટને પ્રિપેર કરવાના. Administer antibiotics as prescribed. Instruct the client in the administration of SIDS or baths. સીટ્સ બાદ ઓર ટબ બાદ જે છે એડમિનિસ્ટ્રેશન કરવાનું હોય તો એના રિગાર્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. If stricture occurs, prepare client for dilation of the urethra and installation of an antiseptic solution. Strictures means કે જે ઇન્ફ્લામેશન જે છે એના લીધે જે યુરેથ્રા જે છે એનું ઓપનિંગ જે છે એટલે જે બી ઓપનિંગ જે છે એ જો નેરો થઈ જાય તો સ્ટ્રક્ચર જે છે પ્રેઝન્ટ હોય એવા ક્લાયન્ટ્સમાં યુરેથ્રા જે છે એને નેરોઈંગ પાર્ટ થઈ ગયો છે ઇન્ફ્લામેશન લીધે એને ડાયલેશન માટે પ્રિપેર કરો એન્ડ એન્ટીસેપ્ટિક સોલ્યુશન જે છે એને ઇન્સ્ટોલેશન માટે બી રેડી કરવાના ક્લાયન્ટને. Instruct the client to avoid the use of perfume toilet paper or sanitary napkins and feminine hygiene sprays. જે હાઇજીન સ્પ્રેસ હોય છે, સેનિટરી નેપકિન્સ ઓર પરફ્યુમ ટોયલેટ પેપર જે છે, પરફ્યુમ સેનિટરી નેપકિન્સ હોય છે એના યુઝને અવોઇડ કરે. Instruct the client to avoid intercourse until the symptoms subside or treatment of the sexually transmitted infection is complete. જ્યાં સુધી સિમ્ટમ્સ જે છે સબસાઇડ ના થાય, સિમ્ટમ્સ જે છે એ રિડ્યુસ ના થઈ જાય, ડિક્રીઝ ના થઈ જાય ઓર જે સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ જે છે ઇન્ફેક્શન જે છે એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી ઇન્ટરકોર્સ જે છે એને અવોઇડ કરવાનું. Instruct the client about sexually transmitted infection if this is the cause. If sexually transmitted infection is the cause of urethritis, so regarding these instructions આપવાના. Prevent sexually transmitted infections by the use of latex condoms or abstinence. પ્રિવેન્શન જે છે એ કરી શકો છો સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન જે છે એનું લેટેક્સ કોન્ડમ્સનો યુઝ કરવાનો ઓર એબ્સ્ટિનન્સ જે છે એને ફોલો કરો. All sexual partners during the 30 days before diagnosis with chlamydial infection should be notified, examined and treated if indicated. જેટલા બી સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય during 30 days before diagnosis ડાયગ્નોઝ કર્યા એના પહેલા 30 daysની અંદર જેટલા બી સેક્સ્યુઅલ પાર્ટનર્સ હોય છે એમને નોટિફાઈ કરો. ક્લેમિડિયલ ઇન્ફેક્શન પ્રેઝન્ટ હોય તો એક્ઝામિન કરો એન્ડ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવાની ઇફ ઇન્ડિકેટેડ હોય તો. Chlamydial infection often coexist with gonorrhea. Diagnostic testing is done for both sexually transmitted infection. Chlamydial infection જે છે એ જનરલી gonorrhea જે છે એની સાથે coexist કરતું હોય છે તો બંને જે છે ઇન્ફેક્શન માટેની ટ્રીટમેન્ટ ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવે. Treatment for sexually transmitted infections include antibiotics as prescribed to treat the causative organism.
જે બી ઓર્ગેનિઝમ જે છે એની ટ્રીટમેન્ટ માટે એન્ટીબાયોટિક્સ પ્રોવાઈડ કરવામાં આવે. અ સિરિયસ પ્રાઇમરી કોમ્પ્લિકેશન ઓફ ક્લેમિડિયલ ઇન્ફેક્શન ઇઝ સ્ટરીલિટી. ક્લેમિડિયલ ઇન્ફેક્શન પ્રેઝન્ટ હોય તો એના લીધે સિરિયસ પ્રાઇમરી કોમ્પ્લિકેશન ક્લાયન્ટમાં બી થઈ શકે છે. સ્ટરીલિટી જે છે એમના જે બી સ્ટરીલિટી જે છે એમની અંદર પ્રેઝન્ટ થાય. મે બી જે મેલ હશે તો એ સ્ટરલ થઈ જાય, ઓર ફિમેલ હોય તો એ બી સ્ટરલ થઈ શકે છે. Follow-up culture may be requested in 4 to 7 days to evaluate the effectiveness of medications. Follow-up culture જે છે એ બી રિક્વેસ્ટ જે છે એ કરવામાં આવે કે 4 to 7 days હોય એની અંદર ઇવેલ્યુએશન કરવા માટે મેડિકેશન જે છે ઇફેક્ટિવ છે કે નહીં એના માટે. ઓકે, નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે આ જે પીડિયાટ્રિક જે છે એમાં ચાલી ગયું હતું, બટ સ્ટીલ અગેન જે છે રિવાઇઝ કરી લઈએ. નેફ્રોટિક સિન્ડ્રોમ ઇઝ અ કિડની ડિસઓર્ડર કેરેક્ટરાઇઝ બાય મેસિવ પ્રોટીન્યુરિયા, હાઇપોઆલ્બુમિનેમિયા, હાઇપોપ્રોટીનેમિયા, હાઇપર લિપિડેમિયા એન્ડ એડિમા. જે નેફ્રોટિક સિન્ડ્રોમ વાળા ક્લાયન્ટ હશે, કિડની ડિસઓર્ડર જે છે એમાં મેસિવ પ્રોટીન્યુરિયા પ્રેઝન્ટ હશે, હાઇપોઆલ્બુમિનેમિયા હશે. પ્રોટીન્યુરિયા મીન્સ કે જે યુરિન જે છે એમાં પ્રોટીન પ્રેઝન્ટ હશે, એન્ડ જેટલું બી પ્રોટીન જે છે યુરિનમાં પ્રેઝન્ટ છે, સો બીકોઝ ઓફ દેટ જે આલ્બ્યુમિન જે છે એનું જે લેવલ જે છે એ બ્લડની અંદર ડિક્રીઝ થઈ જશે. સો હાઇપો આલ્બ્યુમિનેમિયા પ્રેઝન્ટ હશે, હાઇપર લિપિડેમિયા, લિપિડ જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે, એન્ડ એડિમા જે છે એ પ્રેઝન્ટ હશે નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે એમાં. Primary objectives of therapeutic management are to reduce the excretion of urinary protein, maintain protein-free urine, reduce edema, prevent infection and minimize complication. યુરિનરી પ્રોટીન જે છે એના એક્સક્રીશનને રિડ્યુસ કરવાનું, પ્રોટીન પ્રેઝન્ટ છે એટલા માટે. પ્રોટીન ફ્રી યુરિન જે છે એને મેન્ટેન રાખો, એડિમા જે છે રિડ્યુસ કરો, ઇન્ફેક્શન પ્રિવેન્શન એન્ડ કોમ્પ્લિકેશન્સ જે છે એને મિનિમાઇઝ કરવા જે છે મિનિમાઇઝ કરવું એ પ્રાઇમરી ઓબ્જેક્ટિવ્સ છે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ ઇન નેફ્રોટિક સિન્ડ્રોમ. ઇફ નેફ્રોટિક સિન્ડ્રોમ પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં, શું કયા સાઇન એન્ડ સિમ્ટમ્સ હશે. વેઇટ ગેઇન ઇન ધ ચાઇલ્ડ પીડિયાટ્રિક જે છે એના માટેનું છે એટલા માટે. પેરીઓર્બિટલ એન્ડ ફેશિયલ એડિમા મોસ્ટ પ્રોમિનન્ટ ઇન ધ મોર્નિંગ. ચાઇલ્ડ હશે તો એમાં વેઇટ ગેઇન થઈ જશે, એન્ડ ક્લાયન્ટ જે છે એમાં પેરીઓર્બિટલ એડિમા પ્રેઝન્ટ હશે, મોર્નિંગની અંદર જે છે મોસ્ટ પ્રોમિનન્ટ હોય. ફેશિયલ એડિમા જોવા મળશે. લેગ, એન્કલ, લેબિયલ ઓર સ્ક્રોટલ એડિમા. Decrease in urine output, urine dark and frothy. યુરિન આઉટપુટ ડિક્રીઝ થશે. એસાઇડ્સ ફ્લુઇડ જે છે એબ્ડોમિનલ કેવિટીની અંદર અક્યુમ્યુલેટ થશે. બ્લડ પ્રેશર નોર્મલ ઓર સ્લાઇટલી ડિક્રીઝ. લેથાર્જી, એનોરેક્સિયા એન્ડ પેલર. મેસિવ પ્રોટીન્યુરિયા, પ્રોટીન જે છે એ બહુ વધારે લેવલમાં જે છે યુરિનમાંથી એક્સક્રીશન થશે એનું. ડિક્રીઝ સીરમ પ્રોટીન, હાઇપોપ્રોટીનેમિયા એન્ડ એલિવેટેડ સીરમ લિપિડ લેવલ. ઓકે, સો એનું જે છે એ પેથોફિઝિયોલોજી જેવું આપ્યું છે કે કઈ રીતે ઇવેન્ટ્સ જે છે એની સિક્વન્સ કઈ કઈ છે. ફર્સ્ટલી જે છે નેફ્રોટિક સિન્ડ્રોમની અંદર રિનલ ગ્લોમેરુલર ડેમેજ પ્રેઝન્ટ હશે, જે ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન થાય છે એમાં ડેમેજ થશે. એના લીધે પ્રોટીનુરિયા જોવા મળશે, વિચ ઇઝ મેસિવ પ્રોટીનુરિયા. જે પ્રોટીન જે છે એ યુરિનની અંદર એનું લેવલ જે છે બહુ વધારે હશે. પ્રોટીન જે છે યુરિનમાંથી પાસ થઈને એક્સક્રેશન થાય છે, સો એના લીધે બ્લડ જે છે એમાં બ્લડ જે છે એમાં જે પ્રોટીન જે છે એનું લેવલ ડિક્રીઝ થઈ જશે. સો હાઇપોપ્રોટીનેમિયા, decreased level of protein in the blood, which increase hepatic synthesis of proteins and lipids. જેવો પ્રોટીનનું લેવલ જે છે એ બ્લડમાં ડિક્રીઝ થઈ જશે, સો એના લીધે પ્રોટીન જે છે એનું સિન્થેસિસને ઇન્ક્રીઝ કરી દેશે. પ્રોટીન સિન્થેસિસ ઇન્ક્રીઝ થશે, સો બીકોઝ ઓફ ધેટ લિપિડ સિન્થેસિસ જે છે એ પણ ઇન્ક્રીઝ થશે. સો એના લીધે હાઇપોપ્રોટીનેમિયા પ્રેઝન્ટ હશે એન્ડ હાઇપરલિપિડેમિયા જે છે પણ ક્લાયન્ટમાં જોવા મળશે. Because of hypoproteinemia, decrease oncotic pressure જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ઓન્કોટિક પ્રેશર ડિક્રીઝ થવાના લીધે હાઇપોવોલેમિયા જે છે એ ક્લાયન્ટમાં જોવા મળશે. હાઇપોવોલેમિયા જે છે because of hypovolemia, the renal blood flow જે છે હાઇપોવોલેમિયા મીન્સ કે
જે વોલ્યુમ જે છે ફ્લુઇડનું એ બોડીમાંથી ડિક્રીઝ થઈ ગયું હશે. સો બોડી ફ્લુઇડ જે છે એનું વોલ્યુમ ડિક્રીઝ થવાને લીધે બ્લડ ફ્લો જે છે ડિક્રીઝ થશે. બ્લડ ફ્લો ડિક્રીઝ થવાને લીધે રેનિન જે છે એ રિલીઝ થશે. બીકોઝ બ્લડ ફ્લો ડિક્રીઝ થાય છે, રેનિન જે રિલીઝ થવાને લીધે સેમ જે હાઇપોવોલેમાઇઝેશનના લીધે એડીએસ જે છે સિક્રેશન ઇન્ક્રીઝ થઈ જશે. એન્ટી ડાયુરેટિક હોર્મોન અને એલ્ડોસ્ટેરોન જે છે એનું સિક્રેશન ઇન્ક્રીઝ થશે. એલ્ડોસ્ટેરોન એન્ડ એડીએસનું સિક્રેશન ઇન્ક્રીઝ થવાને લીધે જે સોડિયમ એન્ડ વોટર ડીએબ્ઝોર્પ્શન જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. હાઇપોવોલેમિયાના લીધે બોડી ટ્રાય કરશે કે કરી રાખે વોટરનું રીએબ્ઝોર્પ્શન થશે. સોડિયમ વોટર રીએબ્ઝોર્પ્શન થવાને લીધે એડીમા પ્રેઝન્ટ હશે. ઇન્ક્રીઝ હાઇડ્રોસ્ટેટિક પેશન્ટના લીધે પણ એડીમા ક્લાયન્ટમાં જોવા મળે. સો આ સિક્વન્સ છે કે સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એ કેમ પ્રેઝન્ટ હોય છે. નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે એમાં પ્રોટીન્યુરિયા જે છે મેસિવ પ્રેઝન્ટ હોય બીકોઝ જીએફઆર જે છે એટલે જે બી ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન જે છે પ્રોપરલી નથી થતું. એના લીધે પ્રોટીન જે છે યુરિનની અંદર વધારે પ્રેઝન્ટ હશે. એક્સક્રીશન થવાના લીધે હાઇપોપ્રોટીનિયા થશે. જે બ્લડ જે છે એમાં પ્રોટીન લેવલિંગ ડિક્રીઝ થઈ જશે. એન્ડ બીકોઝ ઓફ ધેટ હાઇપરલિપિડેમિયા જોવા મળશે. પ્રોટીનને બેલેન્સ કરવા માટે જે લીવર જે છે એ લિપિડ જે છે એનું વધારે સિન્થેસિસ કરશે. એટલા માટે હાઇપોવોલેમિયા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે એન્ડ એડીમા જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. સો આ સિક્વન્સ of nephrotic stroke are massive proteinuria, hypoalbuminemia, and edema. જે ક્લાસિક મેનિફેસ્ટેશન છે કે મોસ્ટ કોમન એન્ડ પ્રેઝન્ટ જ હશે નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે એમાં. સો એની અંદર જે ઓડિયો તો ચાલુ છે મારો. એમ આઈ ઓડિબલ? ચોંટે છે વચ્ચે વચ્ચે. ઓકે. સો ક્લાસિક મેનિફેસ્ટેશન્સ જે છે નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે એના પ્રોટીન્યુરિયા જે છે મેસિવલી પ્રેઝન્ટ હશે. હાઇપોઆલ્બ્યુમિનેમિયા, હાઇપોપિટેમિયા એન્ડ એડીમા જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. નવ આજે જે છે આટલું રાખીએ. નેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું. વચ્ચે જો વોઇસ જે છે કટ થતો હતો તો એટલા માટે કાલે ફરી એકવાર રિવાઇઝ કરી દઈશું નેફ્રોટિક સિન્ડ્રોમ જે છે. એની ડાઉટ, એની ક્વેશ્ચન? No. Okay, if કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો you guys can leave now. Thank you. Thank you, ma'am.